बटाका नु हब गणाता बनासकांठा जिल्ला मां खेडूतोने बटाकानी सहाय न मळता खेडूतोमां भारे रोष फैलायो छे। महत्वनुं छे कि गत वर्षे बटाकाना नीचा भावने कारणे खेडूतो कोल्ड स्टोरेजमां बटाका मूकवा मजबूर बन्या हता, जो कि कोल्ड स्टोरेजनुं भाडुं चूकववुं खेडूतोने पोसाय तेम न हतुं, जेथी खेडूतोए सरकार पासे सहायनी मांग करी हती अने सरकारे पण बटाकाने कोल्ड स्टोरेजमां मूकवा माटे एक कट्टा दीठ 50 रूपया एम 600 कट्टानी मर्यादामां सहाय चूकववानी जाहेरात करी हती, परंतु 8 महीना जेटलो समय वीतवा छता खेडूतोने हजु सुधी बटाकानी सहाय न मळता भारे रोष छे अने सरकार वहेली तके सहाय चूकवे तेवी मांग खेडूतो करी रह्या छे। तो बटाकानी सहाय ने लईने जिला बागायत अधिकारी नुं कहेवुं छे के सरकार द्वारा 1-1.5 महीनामां सहायना नाणा खेडूतोना खातामां जमा करवामां आवशे। सरकारे अत्यारे मोटी मोटी जाहेरातो करे छे, अगाउ पण बटाकामां जाहेरात करी लगभग 10-ક ઉપર મહિના થઈ ગયા લોકોને હજુ સુધી લોકોના ખાતામાં આજ દિન સુધી ખાલી સર્વે કરાય મોટા મોટા તાયફા કર્યા પણ ખેડૂતના ખાતામાં હજુ સુધી 1 રૂપિયો આવ્યો નથી। એના પછી જોઈએ તો બિપોરજોનના વાવાઝોડાની અંદર બાજરી મગફળીની અંદર લોકોને રજૂઆત વારંવાર કરી ત્યારે સરકાર ધ્યાન પર લે અને તાત્કાલિક સર્વે કરાવ્યું। સર્વે કર્યા પછી આજે લગભગ 2-3 મહિના થઈ ગયા, લોકોને ખેડૂતો પાસે અત્યારે પૈસા વાવવા માટે બિયારણ પણ પૈસા નથી। લગભગ બટાકાના સહાય જાહેરાત કરીને આજે 10-1 મહિના થવા આવ્યા છે, સામે નવી બટાકાની સિઝન પણ આવી અને જે બટાકાની ખરીદી કરવાની હોય એના બિયારણ ખરીદી કરવાની એનો સમય પણ થઈ ગયો અને હવે ખેડૂતો લગભગ બિયારણ ખરીદવાની શરૂઆત પણ કરી। આ સબસિડી જાહેર કરે લગભગ 10-1 મહિના થયા, છતાં પણ હજી સુધી વાસ્તવિકતામાં માત્ર પેપર ઉપર જાહેરાત કે ખેડૂતને સહાય મળશે, પરંતુ વાસ્તવમાં સ્થળ સ્થિતિ ઉપર કશું નથી। એની સાથે સાથે હમણાં બિપોર જે વાવાઝોડું એમાં બાજરી અને મગફળીની જાહેરાત કરી સરકારે કે જે નુકસાન થયું છે બનાસકાંઠા જિલ્લામાં એના સહાય કરીશું, એટલે ખૂબ મોટી જાહેરાતો કરવી એના પાછળ મોટા ખર્ચા કરવા, પણ જાહેરાત કર્યા પછી વાસ્તવમાં જમીન લેવલે કશું જાહેરાતનું આવે નહીં અને ખાલી ખેડૂતોને લોલીપોપ આપીને કહેવું કે તમને આટલા પૈસા મળી જશે આ ટાઈમે મળી જશે, એ વાસ્તવમાં કોઈ ઉતર્યું નથી। એટલે સરકારને વિનંતી કરું છું કે યુવા ખેડૂત તરીકે સરકારે જે જાહેરાતો કરી છે એના પહેલા પાર પાડો, આવનારા સમયમાં ખેડૂતો જશે તો ક્યાં જશે, નવું વાવેતર કરવાનો સમય થયો છે। અત્યારે ખેડૂતો એટલા બધા થાકી ગયા છે કે દર વખતે કોઈક ને કંઈક પ્રોબ્લેમ થાય છે કે વરસાદ વધારે પડે છે અથવા બટાકાના ભાવ નીચે જતા રહેશે, એટલે ખેડૂતોને બહુ નુકસાન થાય છે। જ્યારે ખેડૂતને નુકસાન થાય છે એટલે સરકાર દોડીને આવીને જાહેરાત કરી દેશે કે ખેડૂતોના ખાતામાં સહાય અમે મૂકી દઈશું, આમ કરી દઈશું, પણ હજુ સુધી કોઈ સહાય કોઈ ખેડૂતના ખાતામાં આવતી નથી અને ખાલી એક આ લોલીપોપ આપવાનું કામ સરકારનું છે। અને સરકારને હવે એક મારું તો ખાસ એ કહેવાનું છે કે આવા લોલીપોપ આપવાનું બંધ કરી દે અને ખેડૂતના ખાતામાં સીધા પૈસા આવે એવું કંઈક વ્યવસ્થા કરે। બટાકામાં જે રીતે ભાવો તળિયે બેસી ગયા હતા એના પછી તાત્કાલિક સરકારે જાહેરાત કરી દીધી મોટા ઉપાડે કે ભાઈ અમે સહાય આપીશું, 30,000 જેટલી સહાય આપવાની જાહેરાત કરી દીધી હતી, બજેટ ફાળવી દીધા હતા, પરંતુ હવે નવો ટાઈમ આવ્યો, બટાકો વાવવાનો ટાઈમ આવ્યો, ખેડૂત મીટ માંડીને બેઠો છે અને કંઈ હાથમાં લાગતું નથી। સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે, મંત્રીઓ ફોટા પડાવે છે, બેનરો લગાવે છે, બધું થાય છે, છેલ્લે બાજરીની વાત આવી, બાજરીમાં પેલું વાવાઝોડું આવ્યું બિપરજો, એના કારણે રાહતાળ વળી ગયો, બનાસકાંઠાનો તો કચ્છરકાંડ વળી ગયો, એમાં જો જાહેરાતો થઈ તાત્કાલિક સર્વે થયું, લોકોને અપેક્ષા બાંધી અને એના પછી એક પ્રકારનો લોલીપોપ આવ્યો, એવી રીતે કોઈ પણ જાતનું નામ લીધું નથી, બધું જ ઠંડુ પડી ગયું છે। એટલે સરકાર આ રીતે ખેડૂતોને લાચાર કરવાનું બંધ કરીએ, ખેડૂત જગતનો તાજ છે, લાચાર નથી, મહેરબાની કરીને આવા ધંધા ન કરો। રાજ્ય સરકાર શ્રી દ્વારા બટાકાના ઓછા ભાવના કારણે ખેડૂતો માટે સહાય યોજના જાહેર કરી હતી, જેમાં બનાસકાંઠા જિલ્લામાં 41,000થી પણ વધારે ખેડૂતોની અરજી આવેલ છે, જેનું પ્રાથમિક તબક્કે ચકાસણીની કામગીરી પૂર્ણ કરેલ છે અને ચૂકવણાની કામગીરી ચાલુ છે હાલમાં, જે 1-1.5 મહિનાની અંદર પૂરી થશે અને તમામ ખેડૂતોના ખાતામાં પૈસા જમા થઈ જશે સહાયના। બનાસકાંઠા જિલ્લામાં 203 કોલ્ડ સ્ટોરેજ આવેલ છે, જેમાં ખેડૂતો દ્વારા બટાકા મૂકેલ છે અને કોલ્ડ સ્ટોરેજમાં મૂકેલ બટાકા ઉપર સહાય જાહેર કરેલી છે ખેડૂતોમાં।